છે ને તારાવું કરું છે એટલો છે ને તારાવું કરું છે પણ હેતિયા કરું છે ને વળી પાછી ભેંસ લાવ્યો ને પાછો એક તો પાડો લાવ્યો છું પાડો તો કિંમત વાળો પાડો છે હજી તો આવડું બસ્યું છે પણ 30,000 રૂપિયા રહેશે પણ મારો બેટો થોડા દાડાથી બીમાર પડ્યો છે લડો તમે પી લો હજી તો પેલા પાડો બીમાર પડશે હજી ડોક્ટર આવતા કરતા દીવાની દવા હજી કરાવવાની બાકી છે અને એવાને તો ઘરમાં રાખ્યા છે તમે બીમાર પડશો ને તો તમને ઘરમાં રાખશો એવી ચિંતા નહીં લેવાની ઘણા રૂપિયા ડોહા પણ લેટ પી લે એ પેલા પાડાને મારા હજી દવા ને બવા બધું ખાસું બાકી છે હજી તો લે હડો આમાં પીવો તાણે હું મારા ધોળો પાડો છે દૂધ જેવો પાડો છે 30,000 રૂપિયા આલ્યા છે તાણે હું એના માટે મારા આવડું કોક આપણો આવડો છે એટલે આવડું કોક લઈ જવું પડશે ને પાણી પીવડાવવા ગમે તે પણ મારો આ તો મારો પાડો લે હાલ મને ખબર છે તું મોય હલી રહ્યો છું મને ખબર છે પણ તારા માટે તો જો આજે તો મેં હું બનાવ્યું છે ખાવાનું જો એક વાટકામ દવા લાવ્યો છું ડોક્ટરે કીધું તું મને ખબર છે તને દુઃખ અને તું તો કેટલો દોડો કોકના આવે તોય મને એમ થાય કે ના હારું મારા પાડાની નજર લાગશે એટલે હેડ હું કાઢું ખવડાવું છે પેલા દવા પી લે પછી મોઢું ખોલ હેઠ દવા પીવરાઈ દેવાની મને તો બંધ થઈ ગયું હાલ તો મારો બેટો હલતો તને દવા પીવરાને હમણાં મોઢું ખોલ મને લાગે છે યમરાજનો ઓણો આવ્યો યમરાજનો તેડો આવ્યો ને તું આ મને લાગે જતો રહ્યો તારા માટે તો હું નતો કરતો તારા માટે તો હું દવાઓ તને તો એના કરતી તો હું તો ઢાળિયામાં વાંચ્યો તો ઢાળિયામાં તો મૂકો ના આજુબાજુ ઠંડી આગી પાછી તડકો બળકો હું તને ઘરમાં લાવ્યો મારા ઘરમાં પાછળનો રૂમ તને ખુશાઈ ના એટલે તો કેટલો સાદરની જેમ પત્તો પોથરો પણ તું ના રહ્યો તું જતો રહ્યો મારા તું એકલા એક લાડક મારા પાડા ગમે તે પણ દવાઓ બવાઓ બધી પડી રહી લાવો પેલા મેઠિયાને તખલાને બધાને બોલાવું અમારા તો હાલવા પડશે કે મારું પાડો તો શિવો ધોળો પાડો હતો પૈસાનો મારો પાડો પૈસાનો વિચાર કરું છું જો વરસાદ આવ્યો ને તો માથાના બાલ પણ જતા રહે આવતું વર તો જેમ તેમ કરીને કાઢ્યું છે હું જો વરસાદ આવ્યો તો ખરેખર હોયથી જો વિદેશના આવી જવું પડશે અરે મોત થઈ ગયું વરસાદ ના આવે તો બેહોને સાર જે રીતે પોકાળવી નેટ પરણે હવે સોમાહાની વાડા ખરેખર તું એમ હું એ જ વાત કરું છું વરસાદ છાણે આવશે હવે વરસાદને જવા જાય તેલ લેવા જાણે હું કરે કે વરસાદ મૂકો આ જ આવે કાલા હજી આવ્યો નહીં વરસાદ કે વરસાદ તો આબો તો આવશે નાબો તો કોઈ ને પડે મારા માથા હાથ તૂટી પડી જતા રે પૂછું લે વરસાદ આવે છે ને કળાએ પડ્યા ને વાવાઝોડું આવી ગયું છે તારે મારા ઉપર પૂછ્યું પણ પૂછ્યું કે તો પેલી થોડા દાડા પહેલા પેલી ભેંસ મરી ગઈ તે પાછી નવી લાવ્યો ઓ લાવ્યો તો તું આ પેલી પહેલી મરી ગઈ એનો પાડો ધોળો દૂધ જેવો પાડો તું જોઉં તો આખો ધોળો અને કિંમતનો પાડો હતો મારે વેચીને માર્યો અઠવાડિયાથી દવા ગળાવતો તો ખવડાવતો તો દાળિયામાંથી લઈને તો ઘરમાં ઊંઘાડે છે કે તને હા પણ તો રાખવું પડે ને યાર કારણ કે ધોળો દૂધ જેવો બધો કાળો થઈ જાય અત્યારે દવા અને ખાવા લઈ જાય હું તો ડૂહો કરે તો પેલો ઘેનો ડૂહો કરે તો મૂકો તારે પીવડાવું દવાને પછી તું જોઉં તો કડવો આવે ચામેલ પાડો તો પાડો તને મારી જો લ્યા ભગવાન નો આયો ઓણો આયો તારે વળી છે કર શીલો છે ઓ સાલ્યા પેલા બે મરી જાય પાછું પાડો મરી ગયો શીલો બદલજે તું
એ પાડો ના કર ભલે મારે એકલા ને કહેવાનો પાડો હોય તો છોકરાને જેમ હાથવતો તો શું કરીએ કે તમે નાવાનું ના તું આય એને હે ને ગોડી બોડી ને દાટવો પડશે ને એની સમાધિ આલવી પડશે હા એ વાત હાજીનું બોડીનું અને બધું ઓઢવા માટે લાવજે બધું અને મેઠું એ મગાય કારણ કે ના બાપી એવું નહીં મારે ઓપલે છે વાળી પાછું પેલા તો દાળ પેલા બે મરી જાય ને પાછો પાડો મરી ગયો છે તે કે ખાડો કરીને જે ગુડી કાઢ લે કે અરે ઓને વાળી આપ તૂટી પડી છે એક હોતા છે તે તૂટી છે બાપડાને ટીકમ બીકમ કે લેવી છે ઓય તો લઈ લે કે તારે પેલા તખવાને લઈ લે ભાઈ આપણે એકલા હાથે તો નહીં થાય હા તખવાન લઈ જાય ટેકો કરીને ઊંડું થોડું 3-4 ફૂટ કરો માર પાડો થોડો અલે આવા ભાઈ જે થઈ ગયું રોય ને હેડવા મને ખબર છે તું સબર રાખતો પણ હું કરવ આ ડોશી હતા પુરમાં સાલ લેવા જતી રહેતા ખબર ના પડે કા બધું વારી દીયા તારા વગડામાં નહીં છોકરાનો સબન બબન આવા હાથ તેડી બધી વાતો કરી છે અને નહીં તાકરા મહેમાન આવી જાય તો પાહુ નકોમ પડે પાહુ બધું અલે તખા આવો હું દેખો નવરો છે નરવા તો જો છીએ તમારા પટામાં બેસો નરવા છે તમે નરવા છો અલે અમારા ભાઈ પુરમાં હેડ્યા આવો છો મારા ભાઈ ઓફર તો કરો પેલા આખી વાત તો ઓફર ના તમે તમારા રસ્તા તો અત્યારે મારા કોમ કરવા દે મને અલે ઓના પર હાથ ફાટી પડી છે શું છે તે ઓને દુખ આવી છે દુખનો ડુંગર આવી ગયો છે એ દુખમાં હું ભાગ લઈ લઉં હું અલે એવો નહીં એને પાડો હતો મરી ગયો છે તે આપડા ખાડો કરીને થોડું હરખું ભંડારી દઈએ કહું છું એવું છે ઓવા યાર અને બાપડો એકલો શું કરાવે એને તો પેલા 10 દાડ પેલા બે મરી જાય અને પાછું આ પાડો મરી ગયો તે બાપડો એકદમ નિરાશ થઈ ગયો છે મને ખબર છે મોરીએ તો પેલી મોરી 50,000 ની ભેંસ મરી જઈ હતી તે શું કરવાનું છે એના ઘરના પાછળ એવું હોય તો થોડો ખાડો કરીએ 4-5 ફૂટ હા અને અંદર મેઠું બેઠું લાવીને ભંડારી દઈએ ના એના માટે હું આવે ના તમારા માટે તો ના જ નહીં મારે યાર તો સેવાનું કોમ ચાલે આ તો નસીબ વાળાના હાથમાં જ ખેલ આવે એને જ આવું મને આમ જો દેખલા મોટા તો હડો જલ્દી કરો કશો વાંધો નહીં હું આવું છું કોઈ લઈ લઉં કજારી બજારી પૈસા ને પાડો એકલું બાપરું કશું લેવું નહીં રોય નહીં તું જે થવાનું તું થઈ ગયું રોય નહીં તું અને દોડો ધપ પાડો તું અરે તારા હમણાં 2-3 વર્ષથી હરખાઈ આવતી નહીં મને બધી ખબર છે આ વચ્ચે તો હું છે કોક વિધિ બીજી તારા કરાવીએ છે તો હું મુકો ચીલો બટલી નાખ લે ચીલો બટલી થોડી કોક મેળ આવે તો નહીં લાગી હે ને ખબર પાડો અલે આવા ભાઈ માર ભાઈ જે થઈ ગયું તે થવાનું તો થઈ ગયું અમારો એ નહીં કશો વાંધો નહીં યાર પોતાને હવા થયું છે કે એ રીતે કે આ તો નસીબ વાળા એ તો અમાર જે થવાનું થઈ ગયું ભગવાન ના મારા હાથ દાડા લાંબા હતા જે થવાનું તો થાય પણ મારા ઘેર જ આવું થા જે થઈ ગયો હવે આપણે શું કરીએ કે ભગવાન ને ગમ્યું ખરું તાણ ખરું ભગવાન ની રજા આગળ તારે કશું થતું નહીં પાછું બે તો અમાર ઢાળિયા બોધી હતી બેસ કરવાનું કરીએ છે બસ ભંડારવાનું તો અરે મારા બાજુમાં રાખો આટલો કોઈ રહે એટલે મને હે ને મને ટેન્શન ભલે તો પેલું તો થોડો ને મારો આપણો પાડો છે સા પણ તો વાંધો આવે એવું નહીં વતન ગોડો ટકા ગોડો શું મેઠું લાવવું પડશે 10 કિલો જેવું અને પાછા પોટા બટા દાડિયે કાપી નરખામાં નાખવા પડે એટલે કોઈ જનાવર બધાને ખોલાઈને પ્રિય ના કરે હવે તો હું મેઠું લઈ આવું 4-5 ઠેલ્યો હા એ વાત સાચી છે તમે કહેતા હો તો લઈ આવું છો ના પછી લઈ થોડી મદદ કરે હે થોડો ઊંડો રાખે પકડ દે તો નહીં ખાડે ભગવાન તલવાર રોઈન યાર રોય રે આગો બે થોડો આગો બે અમે નહીં કહેતા અમે નહીં તારા માટે તો અમે જીવ આપી દઈએ વાગીએ મેઠા દોડો થપ પાડો દોડો અરે અમને ખબર હતી તાર જોયો ને દૂધ જેવો આમ હાથ મેલે તો હાથ સરકી જાય એવો હતો એને નાયનોલ જેવા તેના બાલ હતા આમ એવા અંધારામાં સળકું આમ સળકાટ માર કંઠેના કોટા લાય હો કંઠેના લાવવા પડે એના બાવરિયાના બધા જોવું પા આમ થોડું ખોયું કરજો હા ને તો ખોયું કર થોડો મે આખો 4-5 ફૂટ કરી હો ને તો ઉતર બોટ નવા તો મેઠું પર પેલા છોકરાને ફોન કર સાત ઠેલી મેઠ ફોન કરજે લે હું ગોડું લે તું ફોન લગા ફોન કરું ફોન લગ 4-5 ઠેલી મેઠું પણ મુનાવા તો પાણી બોણી થોડું મેસેજ નાખજો આગો જા તું આગો જા મેઠા પાડો લે પાડો
હલો ઈતા ડોક્ટર ને ઈતા હા તો તું આપણા કળવાબાને પેલી ભેંસ નથી હોવે એ પાડો મરી ગયો છે તો મેઠું લેતો હતો જોવો તો મોટી થેલી લેતા આવું. 10 કિલો લેતો હો હા હા અને ઝેણું લાવજે હા હા આવો જલ્દી આવજે કીએ બાહો હા. ખાડો તો થઈ રહ્યા પણ નાવો થોડો લેતા હા ઉભો રે લેતા હેડજે એટલે તમને ખબર પડે કે હા એવડો ખાડો ભગવાન ને તેવા છો અત્યારે મને મોકલી દીધો અમાર તો ચિંતા નહીં કરે ભગવાન જે ગમ્યું એ ખરું પાવું હું તો એને ઢાળિયામાં ના રાખતો ઘરમાં રાખતો અરે ભાઈ ખબર તું ભેંસનું તો કોઈ દાડો જનાવરની તકલીફ આલી જ નહીં આટલું છે પણ જબ્બર વજન તો વજન ખબર હો વજનમાં તો હમણાં તોલાયો તો બધા છોકરાઓનો બાલ મંદિરમાં વજન કરાવતો તો હું આ પાડાને લઈ જતો હતો તું જોઉં તો 72 કિલો નજર લાગી જાય એવો જો નજર લાગી જાય પગ પગલા બળા છે પકડ પાડો તો તારા શું જવાન આવતું તું કાળા વાયે જોય દોડાવું લેવા જોય તારે જેવું કોઈનું કોઈ બગાડ બેઠો હા લે હિસ્સો લઈને આવ્યો મેડમ બાકી લાવ્યો અલે છોકરા તો ખાડો કરાઈ હાડો ગોડી નાખો એટલી વાર હમણાં હા જાતા હા ઓ તો મોડા ઉતાય કેતા હતો ના તો બે ગોડી નાખે બાહા સંબંધ હાચવાનો હોય તો હવે થોડું ટેકો કરી કરી લા હેડ હું તો કહું પોતનું 10 ફૂટ ઊંડું કરજો કોઈ જનાવર ગોડી ના નાખે તો ખા તું તારા આમ દોઢો ખાડો કર 5 થી 10 ફૂટ કર દે જનાવર ગોડી નાખે મારો દોડો પાડી તો ભાઈ તું ઘોડા આપણે બે ઘોડી નાખ્યો તો બાપડાનો હાલ દુખનો ડુંગર તૂટી પડ્યો થઈને પડ્યો છે તું તાર ગોડે જા હું મદદ કરવા આવ્યો છું ને ગભરાઈ રમે તારા અંગાતી છીએ દોઢું ગોડીમ દોઢું હા તું એક કામ કરી તો ખા હા કાઢી લઈ આવે છે જોકતી હા ઓટપલા તંખેના કાપી નાખીએ ને હા અરે આવો માલ કાઢો તો હું બધા પાવટી પાવ ભેગા થઈ માલ કાઢો તો માલ નહીં કાઢતા માલ કાઢતા નહીં આ માલ દફનાવાનો છે મારા હોના જો મારો પાડો લાય થોડું હું લાયો તમે અલે ચિંપા મને કે ને આ જેમ જેમ આપ શબ્દ ના આપણને જબરું હમણાં દુખાઈ છે એક વજન તે તૂટે એવું થયું છે હમણાં બે મરી છે આપણા પાડો જોઈએ નજર લાગે ને એવો તો મરી ગયો હા તો તે મુકો લાઈન ભંડારી એટલે મદદ કરીએ ખાડો કરી કાઢીએ મુકો તે કો તું એ કરાવજે તું તમાર મગજ જેવું છે મગજ જેવું છે તમારા હા અલે હવે મારા બાજુમાં પાછળ ઘર છે ને આ નહીં જનાવર કાઢી નાખો રાતમાં તું બેકાય ને હવે શું ભંડારો તમે લઈ જાઓ તેડો અલે પણ બીજા ભંડારો નહીં યાર તમે થોડો ઊંધો કરી ખાડો કરી કાઢે શરમ રાખ થોડી શરમ રાખ અલે પણ બેકાવા લે યાર ભલે ઘર જોડે છે લે આ તો મેઠું નક્કી છે રાતે ઊંઘડામાં હું વાત કરું જનાવર કાઢી નાખો તો બહાર ના કંઠીના કોટન બધું નક્કી છે ના તમે ઉઠાવજો હશે દાદા બીજા ભંડારો નહીં યાર તમે એટલો માણસ મરી જાય તાને હારું લાગે ઈકન તો ઘરના નેથા એના ઉપર તુલસીઓ વાવ અને આ જનાવર મરી ગયો તને ગંધાય છે તારે મારે કેવું પડે પણ નહીં કહીએ એવો થયો. તાર બીજો ખાડો કરીને ગાલો પણ થોડો વધારે કરીએ એવો તો 100 હાથ ફૂટ કરીએ સખા તું રવા દે છે આ ડોહલું છોટી હેડી આવી છે તારા પુરમાં પાહુ નકમ પડે યાર તું બોલે નહીં મારા નકમ બોલે પડે ને. મારા ઘર બાજુમાં છે તમે સમજો મારી વાત સમજો હવે તો આ મોણસ થી મને હવે તો રી આવે છે કે આ મોણસ તો આ ભગવાને મને જીવ આ ઓમો છોકરાને મને જન્મ આલ્યો અલ્યા પન્ના દાડમ તો પેલી એ થઈ જા અરે ગાડી લે આ તો મારા હેતરમાં કાઢી નાખ મારા હેતરમાં આ બેનું ગોબરું પણ બોલ્યું બાપડું અત્યારે જતું રહ્યું અત્યારે હમણાં આયા માગોત ભાઈ દાદા બીજા આયા માગો મારે હેતન પણ ઢળકી લે આખા તો મોનાસી યાર પેલો એ છે યાર કરો ને પણ અરે ટીનભા તમે ખોટું કરો છો પણ તમને એટલી ખબર પડે કે આ બાજુ ઘર છે તો લઈ લેજો કશો તો અત્યારે આ તો મોનાસી યાર પેલો એ છે યાર આ મોણસ શિકરા ભગવાને હુલેવા બનાવ્યો બધો જનાવર રાખ્યો હોત તો આ સૃષ્ટિ ઉપર કોઈ દાડો વિનાશ ના હોત આ ઇને નહીં પણ તમને ખબર નહીં પડતી ઘર મારું બાજુ છે બધાને હેડ અરે આ પકડજો મારા વજન વધારે આવી ગયું છે રાગ રાગ લેતા શરમ આવે છે ને મારું ઘર બાજુમાં છે નહીં રાતે કાઢી નાખે જનાવર તો મારું છેલ્લું ખાવાનું ના ભાવ બધા જેવા આવતું આ તો હું આવ્યો નકમા હાલ હોય ભંડારી ગયો